જ્યારે કંઈ ચટપટું ખાવાનું મન થાય ત્યારે બનાવો આ ફૂલવડી. તો આનો મસાલો બનાવવા માટે આપણે એક નોનસ્ટિક પેન લઈ લીધું છે, જેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલા મરી નાખીશું, 2 ટેબલ સ્પૂન જેટલી આપણે કાચી વરિયાળી નાખીશું. તો વરિયાળી હંમેશા તાજી જ ઉપયોગમાં લેવી, અને સાથે આપણે 2 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણાનો ઉપયોગ કર્યો છે. હવે આને આપણે રોસ્ટ કરી લઈશું. અને રોસ્ટ કરવા પાછળનું કારણ એ છે કે જ્યારે આપણે ખાંડડી દસ્તામાં એને અધકચરા વાટીએ તો એ સારી રીતે ખંડાઈ જાય. તો અહીં આપણે એકદમ ભૂકો નથી કરવાનો, અધકચરો આપણે આને વાટવાનો છે. એના માટે આપણે થોડાક એને રોસ્ટ કરીએ છીએ, જેથી એનામાંનું મોઇશ્ચર છે દૂર થઈ જાય. અને રોસ્ટ કરીને લેવાથી એની જે ફ્લેવર છે વધારે એન્હાન્સ થઈને આવે છે. તો ફક્ત થોડીક સુગંધ આવે એટલું જ આપણે શેકીશું. તો અત્યારે મેં ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી નાખી છે. સરસ મજાના સ્પોટ આવવા લાગ્યા છે એટલે આપણો આ મસાલો શેકાઈ ગયો છે. તો હવે આને આપણે ખાંડડી દસ્તામાં ટ્રાન્સફર કરી લઈશું. તો લગભગ 1 થી 1.25 મિનિટનો સમય લાગે છે. તો હવે આ મસાલાને આપણે ખાંડડીમાં ટ્રાન્સફર કરી લઈશું અને અધકચરો એને ખાંડી લઈશું. તો કંઈક આ રીતનો આપણે મસાલો તૈયાર મળી જશે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે એક મોટું ત્રાસ કે મોટું વાસણ લઈ લઈશું, જેમાં આરામથી આપણે લોટને મસળી શકીએ. તો જેની અંદર આપણે 2 કપ જેટલો ચણાનો કરકરો લોટ લીધો છે. ફૂલવડીમાં કરકરો લોટ જ વાપરવામાં આવે છે. હવે અત્યારે આ જે કપ છે મારો 250 mlનું મેજરિંગ કપ છે. તો તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ પણ સેટ કરી શકો છો. હવે કરકરો લોટને બાઇન્ડિંગ આપવા માટે આપણે 1/4 કપ જેટલો રૂટીનનો બેસન વાપરીશું, જે આપણે નોર્મલી કઢીમાં વાપરતા હોઈએ છીએ. હલકા હાથેથી સેજ આપણે મિક્સ કરી લઈશું. આ બંને લોટનું કોમ્બિનેશન લેવાથી ફૂલવડી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે. હવે આપણે બધા રૂટીનના મસાલાઓ કરી લઈશું. તો સૌપ્રથમ તો જે આપણે ખાંડીને મસાલો તૈયાર કરીને રાખ્યો છે એ નાખી દઈશું. ફૂલવડીમાં નટી ટેસ્ટ માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલા તલ નાખીશું. બજારની મળતી ફૂલવડીમાં સંચળ પાવડર ઉમેરવામાં આવે છે. તો અત્યારે આપણે 1 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલું રેગ્યુલર મીઠું ઉમેરીશું. અહીં મીઠું તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. હવે આની અંદર આપણે બજાર જેવો જ સ્વાદ આપવા માટે 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું. તો જે રૂટીનમાં તમે દાળ શાકનો ગરમ મસાલો ખાતા હોય એનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખ્યો છે. સાથે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. 1/2 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું. ફૂલવડીને કલર સરસ મળે એ માટે કરીને 3 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તીખાશ માટે આપણે મરીનો ઉપયોગ કરેલો છે. તો અત્યારે આપણે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરી રહ્યા છીએ, જે તીખું નથી હોતું, ફક્ત કલર સરસ આપે છે. હવે આની અંદર આપણે ફૂલવડીમાં હંમેશા ખટાશ, ગળપણ અને તીખાશ છે થોડોક આગળ પડતા હોય છે, જેના કારણે વધારે ટેસ્ટી લાગે છે. એટલા માટે આપણે આગળ પડતા મસાલાઓ નાખ્યા છે. હવે ખટાશ માટે આપણે આની અંદર 1/2 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ નાખીશું. તો બજારમાં મળતી જે ફૂલવડી છે એમાં લીંબુના જ ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે લીંબુના ફૂલ ન ખાતા હો તો એની જગ્યાએ લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો છો. અને એ પણ ન ખાતા હો તો તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે આપણે નહીં જેવી 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે. હવે ખાતી વખતે ફૂલવડી છે ગળામાં ડચુરો ન વળે, કોરી ન લાગે એ માટે કરીને આપણે 1/4 કપ જેટલું તેલ નાખ્યું છે. તો તેલનું પ્રમાણ આપણે થોડુંક વધારે જ રાખ્યું છે, કારણ કે પાછળથી જે ફૂલવડી તળાયા બાદ ગળામાં ડચુરો ન વળે, સૂકી ન લાગે, ડ્રાય ન લાગે એ માટે કરીને આપણે વધારે તેલ નાખ્યું છે. ખાતી વખતે ફૂલવડી સોફ્ટ બની રહે તે માટે કરીને આપણે આની અંદર 1/4 કપ જેટલું દહીં નાખીશું. તો આ દહીં છે બહુ ખાટું ન હોય તેવું લેવાનું. ખાટું દહીં લેશો તો ફૂલવડીમાં વાસ આવે છે દહીંની. ઓલરેડી આપણે ખટાશ માટે આની અંદર લીંબુના ફૂલ નાખેલા છે, તો એ ઇનફ છે. હવે આવી રીતે ચોળીને બધું મિક્સ કરીશું, જેથી મસાલા છે એ સારી રીતે બેસનમાં લાગી જાય. તો આવી રીતે ચોળીને બધું આપણે મિક્સ કરતા જઈશું. આ સમય અત્યારે હજી આપણે પાણી નથી નાખવાનું, પહેલાં બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી મસાલાઓ એકબીજામાં ભળી જાય. બધું સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે થોડું પાણી નાખવાનું છે. અહીં વધારે પડતો આપણે ઢીલો નથી રાખવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આપણે થોડું કરીને અત્યારે 1/4 કપ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. તો થોડું પાણી નાખીને આવી રીતે મસળતા જવાનું છે. એક ભેગું પાણી આપણે નથી નાખી દેવાનું, એ વાતનું ધ્યાન રાખજો. તો ટોટલ અત્યારે આપણે 1/4 કપ જેટલો પાણીની જરૂરિયાત પડી છે આટલા લોટને મસળવામાં. તો આવી રીતે મસળતા જશો ને તો લોટ ફૂલતો પણ જશે.
તો આવી રીતે આપણે મસળીને આ લોટને ગૂંથવાનો છે, જેના કારણે ફૂલવડી અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી બને છે. તમે જોઈ શકો છો કે હવે બાઇન્ડિંગ મળવા લાગી છે. તો બસ હવે ત્રાસમાં આવી રીતે આપણે લોટને ફેલાવી દઈશું અને આ લોટને આપણે રેસ્ટ આપવો જરૂરી છે, જેથી મસાલાઓ છે લોટમાં ચડી જાય સારી રીતે અને બેસન પણ છે થોડોક સોફ્ટ થઈ જાય. તો આવી રીતે ફેલાવી અને ઉપરથી લોટ ડ્રાય ન થઈ જાય એ માટે કરીને થોડુંક પાણી છાંટીને રાખશું. વધારે પાણી નથી છાંટવાનું એ વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે, નહીં તો લોટ આપણો છે ઢીલો થઈ જશે. આવી રીતે કરીને આંગળીઓની છાપ આપણે નાખી દઈશું, જેથી લોટ છે ઉપરથી સુકાઈ ન જાય અને પાણીનો ભાગ છે એ અંદર સુધી રહે. હવે પ્લેટ કવર કરીને આપણે આને 45 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. તો 45 મિનિટ પછી તમે જોઈ શકો છો કે લોટ સરસ મજાનો આપણો સોફ્ટ થઈ ગયો છે. પહેલાં કરતાં લોટના ટેક્સચરમાં પણ ફરક પડી ગયો છે. તો એકવાર ફરી પાછું આપણે આને ગૂંથી લેશું. આ સમયે લોટ થોડોક સોફ્ટ થઈ ગયો હશે, એ તમે અડતા જ તમને ખ્યાલ પડી જતો હશે. હવે આવી રીતે બધો લોટ પહેલાં ઉખેડીને હવે આની અંદર આ સમયે આપણે પાપડ ખાર નાખીશું. પાપડ ખાર નાખવાથી બજાર જેવું તમને ટેક્સચર મળે છે, જે સોડાથી નહીં મળે. તો પાપડ ખારનો જ ઉપયોગ કરવાનો. તો હાફ ટીસ્પૂન જેટલું પાપડ ખાર લીધો છે અને પાપડ ખાર એક્ટિવેટ થાય એ માટે કરીને થોડુંક પાણી છાંટ્યું છે અને આવી રીતે મસળીશું. જેમ તમે પાપડ ખાર નાખશો ને તેમજ લોટના ટેક્સચરમાં ફરક પડી જશે. પહેલાં તમને ગૂંથવામાં થોડું કઠણ લાગતું હશે, પણ પાપડ ખાર નાખ્યા પછી તમે એને આરામથી મસળી શકશો. ફરી પાછું 1 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને આપણે આવી રીતે લોટને મસળીશું. તો અહીં લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. સારી રીતે મસળાયેલા લોટમાંથી બજાર જેવી જ ફૂલવડી આપણી તૈયાર થઈને આવે છે. અત્યારે તમે જોઈ શકો છો આવી રીતે હાથમાં કાઢતા જે એ લોટ સોફ્ટ થઈ ગયો છે અને ફરી પાછું થોડુંક પાણી લીધું છે. તો લગભગ અડધી ચમચી જેટલું પાણી નાખીને હવે લોટનું ટેક્સચર આપણે પરફેક્ટ મળી ગયું છે. હવે લોટ પરફેક્ટ છે કે નહીં કઈ રીતે ખબર પડે? તો આવી રીતે મુઠ્ઠીમાંથી કાઢતા જોઈ શકો છો આરામથી લોટ નીકળી રહ્યો છે. તો આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. જો આ સમયે તમારો લોટ વધારે ઢીલો થઈ જાય તો ચિંતા નહીં કરવાની, તમે આ સમયની અંદર બેસન પણ ઉમેરી શકો છો. બાજુમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. તો એનામાંથી આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ આપણે આની અંદર નાખીશું. આમ કરવાથી ફૂલવડી છે એ ક્રિસ્પી બને છે અને આપણે સારી રીતે એને મિક્સ કરી લઈશું. જો તમને તેલ વધારે ગરમ લાગતું હોય તો તમે અત્યારે પહેલાં ચમચીની મદદથી એને મિક્સ કરવું. હવે આજે આપણે ઝારા વગર ફૂલવડી બનાવવાના છીએ. તો મેં અહીંયા પાઇપિંગ બેગ લઈ લીધી છે, જે તમને કેકને જ્યાંથી વસ્તુ મળતી હોય કેક બનાવવાની ત્યાંથી તમને આરામથી મળી જાય છે. અને અગર જો આનો ઉપયોગ ન કરવો હોય તો ઘરમાં જો કોઈ પણ ચોરસ થેલી હોય દૂધની કે મીઠાની, એને પણ તમે ધોઈને વાપરી શકો છો. તો આવી રીતે ગ્લાસમાં એ થેલીને રાખીને આવી રીતે આપણે લોટ ભરી લઈશું અને એક કોનનો શેપ એને આપી દઈશું. અને નીચેથી આપણે જેટલી જાડી ફૂલવડી જોઈતી હોય એ પ્રમાણે આપણે આનું કાણું પાડી દઈશું અને આવી રીતે રાઉન્ડ ફેરવવાથી ઉપરથી લોટને દબાવીશું તો નીચે આવશે. તો હવે આપણે આ થેલીને કટ કરી લઈશું. તો અત્યારે મેં બજારમાં મળતી સેજ જાડી ફૂલવડી હોય એ માટે કરીને થોડુંક મોટું કાણું પાડ્યું છે. તમે જોઈ શકો છો આવી રીતે પાછળથી દબાવીશું તો લોટ આપોઆપ નીકળવા માંડશે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમને મેં મીડિયમ કરી દીધી છે. સ્લો ફ્લેમ રાખશો તો ફૂલવડી છે તેલ પી જાય છે. તો ગેસની ફ્લેમ હંમેશા મીડિયમ રાખવાની. હવે આવી રીતે ઉપરથી દબાવશો તો લોટ નીચે આવશે અને આંગળીની મદદથી આપણે આને તોડતા જશું. તમે ઈચ્છો તો અહીં કાતરનો પણ ઉપયોગ કરી શકો છો. ફૂલવડી નાખતી વખતે બહુ ઊંચેથી નહીં ફેંકવાનું. ઊંચેથી ફેંકશો તો તેલ આપણા ઉપર ઉડી શકે છે. તો એ વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. હવે સીધું આપણે ઝારો નથી નાખવાનો. ફૂલવડી નાખ્યા બાદ થોડાક બબલ્સ ઓછા થાય ત્યારબાદ જ આપણે એને સેજ નીચેથી ખસેડીશું. તો બબલ્સ ઓછા થઈ ગયા બાદ જ મેં ઝારો નાખ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો હજી ફૂલવડીમાં પરપોટા ફૂટે છે, એટલે કે અંદરથી ફૂલવડી કાચી છે. ગેસની ફ્લેમ આપણી મીડિયમ જ છે. તો હવે એને આપણે ટર્ન કરી લઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન કલર આવ્યો છે. તો આવી રીતે મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો અહીં બંને સાઈડ મેં આ ફૂલવડીને ગોલ્ડન બ્રાઉન રંગની તળી લીધી છે. તમને એકવાર એનું ટેક્સચર પણ બતાવી દઈશ અને કલર પણ બતાવી દઈશ. જોઈ શકો છો આવી રીતે જ્યારે ફૂલવડી તળાતી વખતે ફાટે છે એનો મતલબ છે કે બધું જ આપણું માપસર પડ્યું છે. તો તમે જોયું હશે કે જ્યારે આપણે દુકાનેથી કે મારા જ ફૂલવડી બનાવતા હોય તો એનામાં આવી રીતની તિરાડો પડતી હોય છે. તો આ પરફેક્ટ નિશાની છે ફૂલવડી બનવાની. હવે અહીં બંને સાઈઝ સરસ મજાનો કલર આવી ગયો છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. આને વધારે આકરી નથી તળવાની એ વાતનું પણ ધ્યાન રાખજો.
વધારે હાઈ ફ્લેમ ઉપર પણ નથી તળવાની, નહીંતર ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. તો એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે બંને બાજુથી સરસ તળાઈ ગઈ છે, તો આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું અને આવી રીતે બધી જ ફૂલવડીને આપણે તળી લેશું. તો કલર જોઈને જ તમને ખબર પડી જઈ હશે કે આ ફૂલવડી કેટલી સરસ તૈયાર થઈ છે. એનું ટેક્સચર જ કહી દેશે કે આ ફૂલવડી એકદમ બજારમાં મળે તેવી ફૂલવડી તૈયાર થઈ છે. તો છે ને ફ્રેન્ડ્સ, ફૂલવડી બનાવવાની ખૂબ જ સરળ. તો 50 રૂપિયામાં આપણી લગભગ 650 ગ્રામ જેટલી ફૂલવડી તૈયાર થઈ છે, જે ડબ્બો ભરાઈને છે. તો આજની અમારી રેસિપી અથવા વિડીયો તમને કોઈ પણ કારણસર હેલ્પફુલ રહ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.